પછી બીકોમ, એમકોમ અને છોકરીઓ તો બીકોમ કરીને બી આનંદમાં રહી શકશે, કારણ કે એમને તો ભગવાન એવી આશીર્વાદ આપ્યા છે. ગામડામાં રહેશો તો વધારે સુખી થશે. Skill. Additional skill is also considered as alternative career. Ultimately તમે શા માટે આટલું શીખો અથવા તો કેમ કંઈક બનવું છે, લાઈફમાં મજા આવે આ સપના પૂરા તો જ થાય કે જ્યારે આપણું ગમતું કામ કરીએ. અમારે એમાંથી ઇન્કમ જનરેટ કરવા માટે શું કરી શકાય એના માટે ડિસ્કશન કરવાનું. ભવિષ્યમાં આપણે નોકરી કરવી જ નથી. આત્મનિર્ભર ભારત આપણો ટોપિક છે. અને સાચી વાત છે. જો એન્જિનિયર એટલે કોણ? એન્જિનિયર એટલે દેશનું એન્જિન કહેવાય, દેશને ચલાવે એ એન્જિનિયર. ચલો, પ્લાન એ તમારો સરસ નોકરી મેળવવાનો, ધારો કે ના મળી તો શું, અથવા તો ઓછા પગારની મળી તો શું? કારણ કે રીઝન એ છે કે મોંઘવારી એટલી છે કે અઢળક પગાર જોઈશે, ઢગલા બંધ, અને દર મહિને આઉટ ગોઈંગ તો એક્સપેન્સીસ ચાલ્યા જ કરવાના. તો એના અમદાવાદ જેવા શહેરમાં આ બધા જ માણસોની ડિમાન્ડ છે અને તેમ છતાં તંગી છે.